जय श्री कृष्ण बाळ मित्रों, केम छो? बाळ मित्रों, धोरण बे विषय गुजराती मां आपनो हार्दिक स्वागत छे। बाळ मित्रों, आपणे गुजराती मां पाठ जंगल बुक सीखी रह्या छीए। आनी पहेला आपणे सिंह, शियाळ अने ससला भाईनी वार्ता जोई गया हता। आजे आपणे जंगल बुक पाठनी अंदर आगळ वधता पान नंबर 48 परथी शरूआत करशुं। एमां क्रममां गोठवो एम प्रश्न आपेलो छे। बाळमित्रो, अहींया नीचे तमे जोई शको छो, एक, बे, तौन, चार ने पांच, आ पांच वाक्यों आपने आपेला छे। आ पांचे वाक्यों वार्ता माथी लेवामां आव्या छे, परंतु आ पांचे वाक्यों जे छे ए उलट सुलट छे। जेम वार्ता आपणे वांचीए छे एवी रीते गोठवायेला नथी। आपणे आ वाक्योने आपणे वार्ताना आधारे गोठववाना थाय छे। तो आपणे पहेला वाक्यो वांची जईशुं एटले आपणने खबर पड़शे के कयुं वाक्य पहेला आवे, बराबर छे? तो जोईए आपणे पहेलुं वाक्य। खोटे खोटुं सूतेला सिंहे पूंछड़ी हलावी। बीजू वाक्य, शियाळे ससलानो शिकार करवा माटे युक्ति करी। वाक्य त्रीजू, ससलाए कह्यू के मरेला सिंहनी पूंछड़ी तो हले। चौथो वाक्य, शियाळे रड़ता रड़ता सिंह पर पांदड़ा नाख्या। पांचमो वाक्य, एवी रीते ससला ने खबर पड़ी गई के सिंह जीवे छे। आ वाक्य ने वार्ताना आधारे क्रम अनुसार गोठवणी करवानी छे। तो मित्रों, पहेलो वाक्य आवशे, शियाळे ससलानो शिकार करवा माटे युक्ति करी। आ आपणुं पहेलुं वाक्य बनशे। बीजुं वाक्य, शियाळे रड़ता रड़ता सिंह पर पांदड़ा नाख्या। आ आपणुं बीजुं वाक्य, खोटू खोटू सूतेला सिंहे पूंछड़ी हलावी। आ आपणुं त्रीजुं वाक्य, સસલાએ કહ્યું કે મરેલા સિંહની પૂંછડી તો હલે। ચોથું વાક્ય, સસલાને ખબર પડી ગઈ કે સિંહ જીવે છે। આ આપણું પાંચમું વાક્ય। તો આ હતા આપણે ક્રમશ ગોઠવવાના છે વાક્યો, એ ગોઠવી નાખીએ। હવે બાળમિત્રો, તમે જોઈ શકો છો નીચે પ્રશ્ન બદલાઈ જાય છે। સૂચના આપેલી છે, સિંહ સાહેબની પૂંછ વાર્તામાંથી પાંચ વાક્યોનું શ્રુત લેખન કરવાનું છે। તો અહીંયા તમે કોઈ પણ પાંચ વાક્યોનું શ્રુત લેખન કરી શકો છો, સારા અક્ષરે કરવાનું છે, બરાબર છે? તો અહીંયા જો ઉપર આપેલા વાક્યો છે એ જ આપણે અહીંયા લખવા હોય તો લખી શકીએ। કેવી રીતે? તો જો શિયાળે સસલાનો શિકાર કરવા માટે યુક્તિ કરી, બરાબર છે? આવી રીતે બીજું વાક્ય આપણે લખીએ, શિયાળે
रड़ता सिंह पर, पांदड़ा नाख्या। बाल मित्रों आवी रीते तमारे आ नीचे त्रण लीटी आपेली छे एमां श्रुत लेखन करवानुं छे सारा अक्षरे, बराबर छे बाळ मित्रो। एवी ज रीते सामेना पेज पर आपेला प्रश्ननी माहिती लईए आपणे। जो वांचो सूचना, तमारो मम्मीनो अने पप्पानो अथवा वडीलोनो अंगूठो छापो, दरेक परथी चित्र बनावो, बराबर छे। तो अहींया जो पेलू चित्र आप्युं छे, अंगूठो छापेलो छे, एमांथी सरस मजानुं पतंगियुं बनाववामां आव्युं छे। बाळमित्रो अमे अहींया प्रयत्न कर्यो छे, एक वृक्ष बनाव्युं छे अने वृक्षमां लीला कलरना अंगूठाथी पांदड़ा बनाववानो प्रयत्न करेलो छे। बाळमित्रो एनी पछीनुं जुओ, अंगूठामांथी कीड़ी बनावी छे, बराबर छे। त्यार पछी अहींया जोई शको छो, अंगूठामांथी रेड कलरना पुष्प बनाव्यामां आव्या छे, बराबर छे। एटले के फूल बनावेलू जोवाय छे। तो तमारे घरे तमारा अंगूठाथी तमारा मम्मी भाई बहन अथवा वडील होय, आपणा पप्पा होय, एमनो अंगूठा ऊपर सही स्केचपेन रंग ए करी अने तमारे छापकाम करवानुं छे। सरस मजाना कोई पण तमने मनगमता चित्र तमारे बनावाना छे। मित्रों अहींया जो वातचीत, अहींया तमारे नीचे जेवा प्रश्नो अहींया आपेला छे एवा तमे पूछी शको छो, तमारा मित्र साथे वातचीत करी शको छो, भाई बहन साथे, मम्मी पप्पा साथे तमे आवी रीते वातचीत प्रश्न तरी करी शको छो। કે પહેલા ખાનામાં શું બનાવ્યું છે? તો આપણે અહીંયા જોયું કે પહેલા ખાનાની અંદર શું બનાવેલું હતું, તો પહેલા ખાનાની અંદર અંગૂઠાનો છાપ કરી અને સરસ મજાનું પતંગિયું બનાવવામાં આવેલું છે। મિત્રો બીજો પ્રશ્ન છે, ઢીંગલી અથવા પતંગિયું કોણે બનાવ્યું છે? બરાબર, તમે કશું પણ બનાવી શકો છો। તો અહીંયા પ્રશ્ન છે, તો પતંગિયું કોણે બનાવ્યું છે? ઢીંગલી નહીં, બરાબર, પહેલા ખાનામાં ઢીંગલી નથી પણ પતંગિયું છે। પતંગિયું કોણે બનાવ્યું છે? તો તમે જેની છાપ લીધી હોય એનું નામ ભાઈ બહેન પપ્પા મમ્મી તમે પોતે બરાબર બનાવ્યું છે એમ તમે જવાબ વાતચીત દ્વારા આપી શકો છો। બીજા ખાનામાં શું બનાવ્યું છે? તો તમે જોઈ શકો છો બીજા ખાનામાં વૃક્ષ બનાવ્યું છે અને વૃક્ષની જે પાંદડા છે એ લીલા કલરના છાપકામથી બનાવેલા છે। કયું ચિત્ર બનાવવાની સૌથી વધારે મજા આવી? બરાબર, તમને આ ચિત્ર જે બનાવેલા છે એમાંથી સૌથી વધારે મજા કયા ચિત્રમાં આવે છે એ તમારે વાતચીત દ્વારા તમારે દર્શાવવાનું છે, કહેવાનું છે। મિત્રો તમારા મિત્રએ બનાવેલા ચિત્ર જુઓ, જેણે તમને ગમતા ચિત્ર બનાવ્યા હોય તેવા બે મિત્રોના નામ લખો, બરાબર છે। તમારા મિત્રો, તમારા બહેન ભાઈએ તમને મદદ કરી હોય જે ચિત્ર બનાવવામાં, તમને જે ગમ્યું હોય એ ચિત્રના નામ અહીંયા તમારે ખાનામાં લખવાના છે। બાળમિત્રો એવી જ રીતે અહીંયા તમે સામેના પેજ પર બીજો એક પ્રશ્ન આપેલો છે એ જોવાના છે, બરાબર છે। પ્રશ્ન શું આપેલો છે? જો શિક્ષક વંચાવે તેમ મોટેથી વાંચો, બરાબર છે। તો અહીંયા શું કહ્યું છે કે આ જોડી વિદ્યાર્થીઓને નાના નાનો મોટો તીણો જાડો વગેરે અવાજ કાઢીને બોલાવો, વચ્ચેના અક્ષરોનો ઉચ્ચાર સ્પષ્ટ થાય તે જોવાનો છે, બરાબર। તમારે અહીંયા શબ્દ આપેલા છે, આ શબ્દોને તમારે અવાજ બદલીને તમારે બોલવાના છે। જેમ કે આ શબ્દ આખા બોલવાના છે, ના અડધા બોલવાના છે। જેમ કે ડબો, અહીંયા જો આ આખો શબ્દ બોલવાનો છે, ડબ્બો એમ બોલાશે। જેવી રીતે કે ઝભબો, અહીંયા બોલાશે ઝભો, અપપું,
अप्पू, गपप्पू, गप्पू, पत्थर, पत्थर, अधधर, अधर, मुननी, मुन्नी, खेलली, खिल्ली, बिलली, बिल्ली, खिससू, खिस्सू। मित्रों अहींया जे आ शब्द आपेला छे ए शब्दों अर्धा शब्दों छे, अने आ जे शब्दों आपेला छे ते आखा शब्दों छे, एटले के बोलवामां बन्ने शब्दों मां अंतर जोवाय छे। जेम के पथथर आखा शब्द छे, पत्थर अहींया अर्ध शब्दनो उपयोग करवामां आव्यो छे, एटले के पत्थर एम बोलाय छे, અને આ પથથર અહીંયા આખા શબ્દનો ઉપયોગ કરીને આપણે શબ્દ બોલવાના હતા। એવી જ રીતે બાળ મિત્રો અહીંયા નીચે તમે જોઈ શકો છો કે સિંહ સાહેબની પૂંછ વાર્તામાંથી આવા અડધા અક્ષરોવાળા શબ્દો શોધીને લખો, બરાબર। હવે સિંહ સાહેબની પૂંછ જે વાર્તા હતી એ વાર્તા વાંચતું જવાનું, અને એ વાર્તાના આધારે જે અડધા અક્ષરોવાળા જે શબ્દો આવે એ તમારે આ ખાનામાં લખવાના છે। જેમ કે અમે લખ્યા છે, જો વધ્યું, ભૂખ્યા, હાલ્યા, ચાલ્યા, ભાગ્યો, સમજાવ્યું, અચર, કચર ને લશ્કર, બરાબર છે। તો આવી રીતે બાળમિત્રો તમારે સિંહ સાહેબની પૂંછ વાર્તામાંથી અડધા અક્ષરવાળા શબ્દો તમારે વાર્તા વાંચી અને શોધી અને આ ખાનામાં તમારે લખવાના છે। મિત્રો સામેના પેજ પર આપણે જોઈએ શું છે। વા, બરાબર, ગીત ગાવો એમ કહ્યું છે, પણ ગીત ગાવો પહેલાં આપણે અહીંયા થોડુંક સમજવાનું છે। આપણે કયા પાઠની ચર્ચા કરી રહ્યા છે? જંગલ બુક, બરાબર। તો આપણે પાઠની શરૂઆતમાં જ આપણે પહેલાં જોઈ ગયા હતા કે જંગલની વાત કરવામાં આવી છે, એટલે કે પ્રાણી અને પક્ષીઓની વાત અહીંયા કરવામાં આવશે છે। તો પ્રાણીઓ જંગલમાં કેવી રીતે રહે છે, પક્ષીઓ જંગલમાં ક્યાં રહે છે એની આપણે વાત કરવાની। તો આપણે જોઈએ વાઘ, સિંહ, ચિત્તા, બરાબર છે। તો વાઘ રહે છે ગુફામાં, બરાબર। સિંહ પણ પોતાની રીતે બોર્ડમાં રહે, બરાબર। પછી માંદરો છે ઝાડ પર રહે, બરાબર। ચિત્તો છે એ ક્યાં રહે? એ પણ ઝાડ પર રહે છે। રીંછ ગુફામાં રહે છે, સિંહાળ બખોલમાં, ખેતર હોય ખેતરમાં ખાડો કરી અને બખોલમાં રહે, બરાબર। તો આવી રીતે પશુઓ જંગલમાં પોતાનું ઘર બનાવીને રહેતા હોય છે। એવી જ રીતે પક્ષીઓ પોતપોતાની રીતે માળો બાંધતા હોય છે, જેમ કે કબૂતર છે, ચકલી છે, પોપટ છે, ઘુવડ છે, બરાબર છે। આવા જે પક્ષીઓ છે એ ઝાડ પર લાકડીના સાટેકડા જે હોય છે એનાથી વીણી વીણી અને માળો બનાવે છે અને માળામાં રહે છે। તો અહીંયા રહેઠાણની વાત કરવામાં આવે તો એમાં આપણે પણ આવી જઈએ તો મનુષ્ય શેમાં રહે? મનુષ્ય પણ રહેઠાણમાં રહે, તો મનુષ્યને રહેઠાણને શું કહેવાય? ઘર કહેવામાં આવે છે। એવી રીતે કીડી, મકોડા, સાપ આ બધા હોય છે એ ક્યાં રહે છે? એ રાફડામાં રહે છે, બરાબર। ધૂળ માટીનો ઢગલો બનાવે અને એમનું પોતાનું ઘર બનાવે છે એને શું કહેવામાં આવે છે? રાફડો કહેવામાં આવે છે। બાળમિત્રો હવે આપણે ગીત ગાવાનું છે, ધ્યાન આપજો। સરસ મજાનું ગીત છે। પેલા ચકલીબાએ માળા બાંધ્યા ઢંગ વગરના, પેલા ચકલીબાએ માળા બાંધ્યા ઢંગ વગરના,
પેલા દરડે પેલા દરજીડાને સુગરીબાઈના કેવા મજાના, પેલા દરજીડાને સુગરીબાઈના કેવા મજાના, પેલા ચકલીબાએ માળા બાંધ્યા ઢંગ વગરના, પેલી ખિસકોલીએ માળા બાંધ્યા રૂના રેસાના, પેલી ખિસકોલીએ માળા બાંધ્યા રૂના રેસાના, કાબર કબૂતરને ઘુવડ વળી કાગડા કોયલના, પેલા ચકલીબાએ માળા બાંધ્યા ઢંગ વગરના, પેલા ચકલીબાએ માળા બાંધ્યા ઢંગ વગરના, પેલા ઉંદરભાઈએ દર ખોદ્યા કેવા મજાના, પેલા ઉંદરભાઈએ દર ખોદ્યા કેવા મજાના, પેલા સાપે પેસી જઈને રાપડા કર્યા હક્ક વગરના, પેલા સાપે પેસી જઈને રાપડા કર્યા હક્ક વગરના, પેલા ચકલીબાએ માળા બાંધ્યા ઢંગ વગરના, પેલા ચકલીબાએ માળા બાંધ્યા ઢંગ વગરના, પેલી કીડી મકોડીએ દરના કર્યા નગર મજાના, પેલી કીડી મકોડીએ દર કર્યા નગર મજાના, પેલા વાંદરાભાઈ તો રખડ્યા કરે ઘર વગરના, પેલા વાંદરાભાઈ તો રખડ્યા કરે ઘર વગરના, પેલા ચકલીબાએ માળા બાંધ્યા ઢંગ વગરના, પેલા દરચીડાને સુગરીબાઈના કેવા મજાના. તો બાળમિત્રો, આવી રીતે સરસ મજાનું આપણે ગીત ગાવાનું છે, બરાબર છે? તો આવી રીતે તમારે ગીત તૈયાર કરવાનું છે, એને રાગમાં ગાવાનું છે. તો અહીંયા ગીતમાં કોની કોની મિત્રો વાત કરવામાં આવે છે? તો અહીંયા ચકલીબાઈની વાત કરવામાં આવી છે. તો શું કહે છે કે પેલા ચકલીબાઈએ માળા બાંધ્યા ઢંગ વગરના. ઓકે, ચકલીને એમ કહેવામાં આવ્યું છે કે ચકલીએ માળો બરાબર બાંધ્યો નથી, બરાબર છે? વ્યવસ્થિત નથી બાંધ્યો. તો કોણે વ્યવસ્થિત બાંધ્યો છે? પેલા દરજીડાને સુગરીબાઈના કેવા મજાના, બરાબર છે? તો આપણે દરજીડાને જોયો હશે, સુગરીને તમે માળો બાંધતા જોયો હશે, બરાબર ને? એ કેવા સાટીકડા સરસ મજાના ભેગા કરી, અને જેમ દરજી સિલાઈ કરે એમ સરસ મજાનો દરજી અને સુગરી માળો બાંધે છે. ત્યાર પછી કોની વાત કરવામાં આવે છે? જાડે ખિસકોલીએ માળા બાંધ્યા રૂના રેસાના, બરાબર. ખિસકોલી શું ભેગું કરીને માળો બાંધે છે? રૂ, બરાબર છે? રૂ અને રેસા, બરાબર છે? આ બધું ભેગું કરી અને ખિસકોલી સરસ મજાનો માળો બાંધે છે. એટલે કે છે કે પેલી ખિસકોલીએ માળા બાંધ્યા રૂના રેસાના. હવે કોની વાત કરવામાં આવી છે? કાબર કબૂતરને ઘુવડ વળી કાગડા કોયલના, બરાબર. તો અહીંયા કાબરનો માળો, કબૂતરનો, ઘુવડનો અને કાગડાના માળા તમે જોયા હશે. એ અસંખ્ય સાઠીકડા ભેગા કરી અને માળા બનાવ્યા હશે, પણ ચકલીબાએ માળો કેવો બાંધ્યો છે? ઢંગ વગરનો. પછી કોની વાત કરવામાં આવી છે? પેલા ઉંદરભાઈએ દર ખોદ્યા કેવા મજાના, બરાબર. તો ઉંદર શેમાં રહે છે? દર મારે છે, બરાબર. ખેતરમાં જમીનમાં ઊંડા ઊંડા શું બનાવે છે? જમીન ખોદીને દર બનાવે છે, અને ઉંદરભાઈ એમાં રહેતા હોય છે. પછી સાપ પેસી જઈને રાફડા કર્યા હક વગરના, બરાબર. સાપ શું બનાવે છે? સાપના રહેઠાણને શું કહેવામાં આવે છે? તો રાફડો કહેવામાં આવે છે. તો સાપભાઈ રાફડા મારે છે. કીડી મકોડીએ દરના કર્યા નગર મજાના, હે? કીડી જો તમે, મકોડા જો, બરાબર. એ લોકોના મોટા મોટા રાફડા સાપ હોય ને, એવા ઊંચા ઊંચા માટીના ઘર બનાવેલા હોય છે, કે જાણે નગર બનાવ્યા હોય, જાણે મકાન બનાવ્યા હોય. અને પેલા વાંદરાભાઈને તો જો રખડ્યા કરે ઘર વગરના, બરાબર. વાંદરાભાઈનું કોઈ ઘર હોતું નથી. એ એક જગ્યાએથી બીજા ઘરે, એક ડાળેથી બીજા ડાળે આમ તેમ કૂદ્યા કરે અને પોતાનું ઘર બદલ્યા કરે છે. મિત્રો, આ ગીતની તમને ગમતી બે લીટીઓ અહીં સારા અક્ષરે લખવાની છે. એક, બે, ત્રણ ને ચાર, ચાર કોલમ આપેલા છે. આ ગીતમાં તમને જે પણ કોઈ કડી ગમતી હોય, જે પણ કોઈ કડી સારી લાગતી હોય, એ કડી અહીંયા તમારે લખવાની છે.
तो बाळ मित्रों केवी सरस मजानुं गीत हतुं, मजा पड़ी गई ने कि पेला चकली बाए माळा बांध्या ढंग वगरना, पेला दरजीडा ने सुगरी बाईना केवा मजाना। बाळ मित्रों आ गीत तमे घरे गावानुं छे, एक्शन करतुं जवानुं, बराबर छे ने, खूब मजा पड़ी जशे। तो आजना लेक्चर में आजे आटलू ज, फरी नेक्स्ट लेक्चर नी अंदर जंगल बुक पाठनी अंदर कंक नव शीखीशू, कंक नव जाणसू। त्यां सुधी बाळ मित्रों आवजो।